हेलो फ्रेंड्स, लास्ट लेक्चर में आपने भागीदारी विशद प्रश्न थियरी समझी लीधी। હવે આપણે દાખલા જે 3 માર્ક્સ માં બોર્ડ ના પેપર માં તમારે વિભાગ સી માં જે પહેલો દાખલો આવશે 21 માં નંબર માં 3 માર્ક્સ નો દાખલો આ ચેપ્ટર માં આવી આવશે। તો આ ચેપ્ટર ના દાખલા ની શરૂઆત કરીએ, એકદમ સિમ્પલ અને સરળ દાખલા થી શરૂઆત કરીએ છીએ। જેમ જેમ દાખલા આગળ જશે તેમ તેમ દાખલા આપણે હાર્ડ દાખલા તરફ જઈશું। અત્યારે સરળ દાખલા ની શરૂઆત કરીએ। પહેલો દાખલો એ અને બી એક પેઢી ના કયા પ્રમાણમાં ફંક્શન હોય છે, જે 3:2 ના પ્રમાણમાં એ અને બી એક પેઢીના 3:2 ના પ્રમાણમાં ફંક્શન હોય છે ને તે ભાગીદારો છે। જો પેઢીનો નફો રૂપિયા 50,000 હોય, કેટલો નફો હોય 50,000 હોય, તો બંનેના ભાગે કેટલો નફો આવશે। ભાગીદારના નામ એ બી, નફાનું સરેરાશનું પ્રમાણ 3:2, પેઢીનો નફો 50,000, તો બંનેના ભાગમાં કેટલો નફો આવશે। તો દાખલાની શરૂઆત કરીએ આપણે, ભાગીદાર એ ભાગીદાર બી બંનેનું પ્રમાણ જે 3:2 એટલે એના ભાગમાં આયા 3/3 3+2 3+2 5 5, 3 આમાં આયા, બી ના ભાગમાં કેટલા છે 2 અને છેદમાં 3+2 3+2 5 ગુણ્યા એટલે રૂપિયા મલ્ટીપ્લાય 50,000 50,000 એટલે જવાબ આવશે 30,000 અને આનો જવાબ આવશે 20,000। એટલે એના ભાગમાં રૂપિયા 30,000 આવશે અને બીના ભાગમાં આવશે રૂપિયા 20,000। આવો સિમ્પલ એક બીજો સવાલ, સી અને ડી એક પેઢીના 1:2 ના પ્રમાણમાં કયું પ્રમાણ છે, એમનો 1:2 કયું પ્રમાણ 1:2 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો છે। જો પેઢીનો નફો અહીંયા પેઢીનો નફો કેટલા રૂપિયા આપ્યો છે 30,000 રૂપિયા હોય, તો બંનેના ભાગે કેટલો નફો આવે, સી ના ભાગમાં કેટલો અને ડી ના ભાગમાં કેટલો નફો આવે જોઈ લઈએ આન્સરમાં। ભાગીદાર સી ભાગીદાર ડી નફા પ્રમાણ 1/1+2 1/2 3 બીના ભાગમાં 2 રૂપિયા છેદમાં એમાં પણ કેટલા આવશે 3 1/2 બંનેના છેદમાં 3 ગુણ્યા નફો પેઢીનો છે 30,000 એટલે જવાબ આવશે આનો 10,000 ને આનો જવાબ 20। આ બીજો દાખલો, ત્રીજો દાખલો તમારે જાતે કરવાનો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો, હું એનો આન્સર લખી દઉં છું ડાયરેક્ટ। ઈ ના ભાગમાં અને એફ ના ભાગમાં, ઈ ના ભાગમાં 70,000 રૂપિયા આવશે અને એફ ના ભાગમાં 30,000 રૂપિયા આવશે। દાખલો જાતે ગણજો અને જાતે ગણીને જવાબ ટેલી કરી લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટમાં દાખલો વંચી જશે તમને અને તમે એનો દાખલાની ગણતરી આ રીતે કરી દેજો। ભાગીદારોના નામ છે ઈ એફ, નફાનુકસાન પ્રમાણ છે 7:3 અને પેઢીનો નફો છે 1,00,000 રૂપિયા, તો તમારો જવાબ આવશે ઈના ભાગમાં આટલો એફના ભાગમાં આટલો। આ શરૂઆત હતી, હવે બીજા આગળ દાખલા જોઈએ। ફ્રેન્ડ્સ, હવે બીજા દાખલા તરફ જઈએ। આગળનો દાખલો, આગળ નંબર 4, સવાલ નંબર 4, જી અને એચ, જી અને એચ એક પેઢીના સરખા પ્રમાણમાં નફો નુકસાન વહેતા ભાગીદારો છે। કયા પ્રમાણમાં સરખો પ્રમાણ નથી આપ્યો, કયું પ્રમાણ લેશો જોઈએ છીએ આગળ। સરખા પ્રમાણમાં નફો નુકસાન વહેતા કેટલા ભાગીદારો છે, જો પેઢીનો નફો કેટલા રૂપિયા હોય 20,000 રૂપિયા હોય, તો બંનેના ભાગે કેટલો નફો આવશે। જો પેઢીનો નફો 20,000 હોય તો બંનેના ભાગે કેટલો નફો આવે, સરખો પ્રમાણ કીધું છે, પ્રમાણ નથી આપ્યું, તો સરખો ભાગ 1:1 લઈ શકાય, 2:2, 3:3 ગમે તે લઈ શકો છો, આપણે અત્યારે લઈએ છીએ સરખું પ્રમાણ એટલે 1:1 નું પ્રમાણ। હવે 1:1 ના પ્રમાણમાં વહેંચી લઈએ એટલે જી અને એચ, તો જી ના ભાગમાં 1/2 1+1 1/2, આમાં એચ માં પણ 1/2 ગુણ્યા નફો છે 20,000 રૂપિયા
थया 10,000 બંનેના ભાગમાં જીના ભાગમાં આયા 10,000 અને એચના ભાગમાં આયા 10,000 એના પછી બતાવો આઈ અને જે એક પેઢીના ભાગીદારો છે તેઓની મૂડીનું પ્રમાણ 3:2 છે પેઢીનો નફો 40,000 રૂપિયા છે તો બંનેના ભાગમાં કેટલો નફો આવશે તો જેવું આ વાંચો તમે દાખલો શરૂ કરી દેશો કઈ રીતે શરૂ કરી દેશો તો લખશો આઈ જે કયું પ્રમાણ આપ્યું છે કે 3:2 3/5 2/5 અને નફો વેચવાની શરૂઆત કરી દેવો 40,000 પરંતુ અહીંયા આપણી આ ગણતરી ખોટી કહેવાય આ રીતે ના ગણી શકાય કારણ કે આપણને જે પ્રમાણ આપ્યું છે કયું પ્રમાણ આપ્યું છે મૂડીનું પ્રમાણ છે પ્રમાણ આપ્યું છે મૂડીનું પ્રમાણ એટલે આ મૂડીનું પ્રમાણ છે એ આપણે વેચાય નહીં આ પ્રમાણની આપણે જરૂર નથી હવે પ્રશ્ન આવે તો મૂડીનું પ્રમાણ આપ્યું નથી તો નફો નુકસાન કઈ રીતે વહેંચીશું ગઈકાલે આપણે શીખ્યા હતા કરારનામામાં ના જણાવ્યું હોય તો કરારનામામાં ના જણાવ્યું હોય તો આપણે શીખ્યા હતા પહેલો મુદ્દો મૂડી ભાગીદારો સ્વૈચ્છિક મંજૂરીથી લાવશે પછી મૂડી પર વ્યાજ નથી ગણાતું ઉપાડ પર વ્યાજ નથી ગણાતું ભાગીદારને પગાર કમિશન બોનસ નથી ગણાતું નફા નુકસાનની વહેંચણી નફા નુકસાનની વહેંચણી કયા પ્રમાણમાં થશે સરખા પ્રમાણમાં નફા નુકસાનની વહેંચણી કયા પ્રમાણમાં સરખા પ્રમાણમાં જો ના ખબર હોય તો આની આગળનો ભાગ એક વાળો થિયરી વાળો વિડિયો જોઈ લેજો અને એમાં આપેલું છે બીજા મુદ્દામાં કે ભાગીદારી કરારનામું ના બનાવ્યું હોય તો કયા મુદ્દા ધ્યાનમાં લેવા તો એમાં આપેલું છે તો જો ભાગીદારી કરારનામામાં ના જણાવ્યું હોય તો પેઢીનો નફો કયા ભાગે વહેંચીશું આપણે અહીંયા સરખા ભાગે તો આ 40,000 રૂપિયા થયા એ આપણે સરખા ભાગે વહેંચીશું સરખા ભાગે સરખો ભાગ કયો આવ્યો આપણો 1:1 તો હવે આપણે આપીશું આઈ અને જે ને આઈ અને જે ને 1:1 માં 1/2 1/2 ગુણ્યા 40,000 રૂપિયા બરાબર 20,000 રૂપિયા અને 20,000 આના ફરી ગઈ છે એના પછી છઠ્ઠો દાખલો કે અને એલ એક પેઢીના ભાગીદારો છે તેઓ કરારનામું બનાવતા નથી કારણ શીખ્યા હતા કરારનામું ના બનાવ્યું હોય તો નફા નુકસાનની વહેંચણી કયા પ્રમાણમાં સરખા ભાગે થાય છે તમારે આ દાખલો જાતે ગણવાનો છે આન્સર આવશે કે અને એલ કેના ભાગમાં 50,000 અને એલના ભાગમાં પણ 50,000 આનો આન્સર આવશે ગણવાનું છે જાતે સ્ક્રીનશોટ લઈ લેજો જાતે બરાબર જોઈ લેજો અને જાતે ગણજો આન્સર આવશે 50,000 હવે આગળનો દાખલો જોઈએ દાખલો ગણતા પહેલા એક નિયમ ધ્યાન રાખીએ ઉપાડ પર વ્યાજ જો ભાગીદાર કોઈ એક ચોક્કસ દિવસે કોઈ એક ચોક્કસ તારીખે બધો ઉપાડ એક સાથે કરી લે છે તો સાદી રીતે જે રીતે આપણે વ્યાજ ગણતા હતા 11મા ધોરણમાં એ રીતે વ્યાજ ગણીશું પરંતુ પણ જો ભાગીદાર કોઈ ચોક્કસ તારીખ હોય રેગ્યુલર ઉપાડ કરે છે રેગ્યુલર ઉપાડ કરે છે દાખલા તરીકે જો ભાગીદાર દર મહિનાની શરૂઆતમાં દર મહિને સરખો ઉપાડ કરે 100 રૂપિયા 200 રૂપિયા 500 રૂપિયા 600 રૂપિયા દર મહિને એક સરખો ઉપાડ કરતો હોય તો જો ભાગીદાર દર મહિનાની શરૂઆતમાં ઉપાડ કરે તો તમારે ગણતરીમાં આ એડ કરવાનું 1/12 કઈ રીતે આવે એ સમજાવું છું પરંતુ જો અંતે ઉપાડ કરે જો ભાગીદાર દર મહિનાના અંતે એન્ડમાં ઉપાડ કરે તો તમારે 66/12 એડ કરવા કેટલા એડ કરીશું 66/12 કઈ રીતે દાખલો ગણાશે મેં લખેલો છે દાખલો સમજાવું છું હવે 71 કઈ રીતે આવે અને 66 કઈ રીતે આવે દાખલા તરીકે વર્ષ હોય એમાં 12 મહિના હોય કોઈ એક ભાગીદાર વર્ષ ચાલુ થાય એના પહેલા મહિને પહેલી તારીખે ઉપાડ કરે છે તો પહેલા મહિનામાં જે ઉપાડ કરશે એની ઉપર વ્યાજ જે ગણાશે આખા વર્ષ દરમિયાન એ કેટલા મહિનાનું વ્યાજ ગણવું પડશે તમારે 12 મહિના પહેલા મહિનામાં જે ઉપાડ કરે છે એમાં જે ઉપાડ એ બીજા મહિનામાં કરશે બીજા મહિનામાં તો એની ઉપર આખા વર્ષનું કેટલા મહિનાનું વ્યાજ આવશે 11 કારણ કે પહેલા મહિનાનું વ્યાજ હતું કુલ વર્ષમાં 12 મહિના હોય પહેલા મહિને જો ઉપાડ કર્યો તો પહેલી તારીખે એની પર આખા વર્ષનું વ્યાજ આવે એના પછી 11 મહિના ત્રીજા મહિનામાં ઉપાડ કરશે એમાં 10 મહિનાનું વ્યાજ આવશે પછી 9 મહિના 8 મહિના એ રીતે કુલ તમારે વર્ષના 78 મહિના થશે 78 જો ભાગીદાર
વર્ષની અંતે ઉપાડ કરે, સમજો કે એક વર્ષમાં 12 મહિના છે, જાન્યુઆરીમાં મહિનો ચાલુ થાય છે, ડિસેમ્બરમાં એ વર્ષ પતે છે, તો જાન્યુઆરીના અંતમાં એટલે 31મી જાન્યુઆરી ઉપાડ કરશે, તો એ ઉપાડ ઉપર પહેલા મહિનાનું વ્યાજ નહીં આવે, 12 મહિનામાંથી એક મહિનો ગયો એટલે 11 મહિનાનું વ્યાજ ધ્યાનમાં લેવાનું છે, બીજા મહિના ઉપાડ કરશે એની પર 10 મહિના, એ રીતે કરતા કરતા એને કુલ કેટલા મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે, 66 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે। તો આ ગણતરી છે કે જો ભાગીદાર શરૂઆતમાં ઉપાડ કરે તો 78 મહિના અને જો અંતે ઉપાડ કરે તો 66। હવે દાખલો જોઈએ, રામ અને લક્ષ્મણ એક પેઢીના 3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વહેતા ભાગીદારો છે। રામ દર માસની શરૂઆતમાં ઉપાડ કરે છે, કેટલા રૂપિયાનો? 100 રૂપિયા, દર મહિને સરખો ઉપાડ 100 રૂપિયાનો, 200 હોય તો 200, 500 હોય 600, 700, 1000, પણ દર મહિને સરખો ઉપાડ થાય। તો રામ દર માસની શરૂઆતમાં રૂપિયા 100 નો ઉપાડ કરે છે અને લક્ષ્મણ દર માસના અંતે રૂપિયા 200 નો ઉપાડ કરે છે। જો ઉપાડ પર વાર્ષિક કેટલા ટકા વ્યાજ ભરવાનું હોય? 12% વ્યાજ ભરવાનું હોય। ઉપાડ પર કેટલા ટકા વ્યાજનો દર આપ્યો છે? 12%। જો ઉપાડ પર વાર્ષિક 12% વ્યાજ ભરવાનું હોય તો બંનેના ઉપાડ પર વ્યાજ શોધો। શોધી કાઢીએ, રામ લક્ષ્મણ સૌ પહેલા ઉપાડની રકમ લઈશું, રામ નો ઉપાડ છે 100 રૂપિયા, લક્ષ્મણ નો ઉપાડ છે 200 રૂપિયા, ગુણ્યા ઉપાડ પર કેટલા ટકા વ્યાજ ભરવાનું કીધું છે? 12%, તો 12/100, 12/100। હવે આપણો નિયમ, જો દર મહિનાની શરૂઆતમાં રામ દર મહિનાની શરૂઆતમાં ઉપાડ કરે છે તો આપણે લઈશું 78/12, અને દર મહિનાની અંતે લક્ષ્મણ ઉપાડ કરે છે 66/12। હવે આ સોલ્વ કરીએ તો જવાબ આવો જોઈએ, રામમાં આવશે 78 ઉપાડ વ્યાજ અને લક્ષ્મણમાં 132 રૂપિયા। રામમાં આવશે 78 રૂપિયા જવાબ અને લક્ષ્મણ આવશે 132 રૂપિયા। હવે આવો જ બીજો દાખલો તમને આપું છું, તમે જાતે ગણજો। દાખલા નંબર
એકના ભાગમાં 5000 બીજાના ભાગમાં 5000 આવે. પણ જે બીજો વ્યક્તિ જે વેચવા વાળો હતો એ ચીટર હતો, એને શું કર્યું, તમને 4000 આપે ને એને 6000 રૂપિયા લઈ લીધા. તો ટેકનિકલી તમને 5000 મળ્યા જોતા હતા, તેની જગ્યાએ તમને મળ્યા 4000, તો તમને નુકસાન થયું 1000 નું અને એને 1000 નો ફાયદો થયો. ખબર પડી તો આ ભૂલ સુધારવા શું કરવાનું, એ વ્યક્તિ જેને 1000 વધારે મળે છે એની જોડેથી ઉછાળો પાછા લઈ લો, એની જોડેથી પાછા લઈ લો અને તમને આપી દો. તો સેમ પરિસ્થિતિ અહીંયા થાય છે કે 1:1 માં વેચવાની જગ્યાએ એ નફો કયા પ્રમાણમાં વેચ્યો છે, 3:2 માં. હવે આપણે આ ભૂલ સુધારીએ. આ ભૂલ સુધારવા પહેલા આપણે સાચી વહેંચણી શોધીશું. સાચી વહેંચણી એ અને બી ની કયું પ્રમાણ છે, 1:1, તો 1/2 1/2 ગુણ્યા 50000 એટલે એ ના ભાગમાં આવશે 25000, બી ના ભાગમાં પણ આવશે 25000. હવે આપણે જોઈએ આપણે ભૂલ શું કરી છે, કયા પ્રમાણમાં વેચ્યું 3:2 એટલે એને આપણે લખીશું ખોટી વહેંચણી. એને મળવા જોતા 25000, બીને પણ 25000, એની જગ્યા એને મળ્યા 30000, બીને મળ્યા 20000. હવે સાચી વહેંચણી માંથી ખોટી વહેંચણી માઇનસ કરીશું, તો 25000 માંથી 30000 ગયા આમાં માઇનસ, અને 25 માંથી 20, તો જેમાં માઇનસ આવશે જેને આપણે બોક્સમાં લખીશું એના ખાતે ઉધાર કરવાનું, અને જેનો પ્લસ આવશે એના ખાતે શું કરવાનું, જમા. આ નોટની અંદર જે માઇનસમાં આવશે ઉધાર અને જે પ્લસ આવશે જમા, આ નોટમાં તારીખ નથી લખવાની, અથવા વ્યવહાર નોટ લખી દો, વિગતમાં કોની જોડેથી પાછા લેવાના, એ જોડથી, એના મૂડી ખાતે ઉધાર 5000, તો બીના મૂડી ખાતે આમનો સરવાળો, બાજે નથી લખવાની જરૂર નથી, બાજે સરવાળો આ રીતે સમજશે. એ અને બી એક પેઢીના ભાગીદારો ભૂલ હતી, ભૂલ આ રીતે એમને સુધારી હતી, બરાબર. હવે આપણે બીજો દાખલો, ફ્રેન્ડ્સ એક નવો દાખલો હવે આપની સમક્ષ છે. એ દાખલામાં એ અને બી એક પેઢીના 3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ભાગીદાર નવો મુદ્દો આવ્યો, અત્યાર સુધી ગયેલા દાખલામાં મુદ્દો નહોતો, આ નવો મુદ્દો સ્ટાર્ટ થાય છે. ભાગીદાર બી ને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફાના 10% કમિશન આપવાનું છે. જો પેઢીનો નફો રૂપિયા 22000 હોય તો બંનેના ભાગે આવતી રકમ શોધો. આવા દાખલામાં જેમાં ભાગીદારને કમિશન આપવાનું છે, પરંતુ એ કમિશન માટે શરત છે, કઈ રીતે કમિશન આપવાનું છે, કમિશન આપ્યા બાદ વધતા નફાના, કમિશન આપ્યા બાદ વધતા નફાના કેટલા ટકા કમિશન આપવાનું છે, 10%.
શું કરીશું દાખલામાં? તો દાખલો ગણતા પહેલા આપણે ગણતરી લખી લઈએ, જેમ આપણે લખીશું પેઢીનો નફો માઇનસ કમિશન વધશે, એને કહેવાય કમિશન બાદનો નફો. આ નફો કયો આવશે? કમિશન બાદનો નફો. અને આ નફો ભાગીદારો વહેંચી લેશે. ભાગીદાર કોનો નફો હશે? આ નફો. હવે દાખલામાં જોઈએ આપણે કે કમિશન કઈ રીતે ગણવાનું છે. તો કમિશન આપણને ગણવાનું કીધું છે કયા નફા પર? કમિશન આપ્યા બાદના. તો હવે આપણે ધારીએ, ધારો કે કમિશન આપ્યા બાદનો નફો, આ નફો આપણો 100 રૂપિયા, આ નફો છે આપણો 100 રૂપિયા કમિશન બાદનો નફો. તો એના 10% કમિશન આપવાનું છે. અહીંયા 10% એટલે કેટલા રૂપિયા છે? 10 રૂપિયા કેવી રીતે આવ્યા? 100 રૂપિયાના 10%, આ 100 રૂપિયા 200 હોય તો 200 ના 10%, 100 ના 10%, 10 રૂપિયા. આ માઇનસ થાય પણ ઉપર જઈએ એટલે આ વસ્તુ પ્લસ થાય. 100 + 10 = 110. તો અહીંયા એવું કહેશે કે પેઢીનો નફો હશે 110 રૂપિયા, કમિશન 10 રૂપિયા, અને કમિશન બાદનો નફો કેટલો આવ્યો? 100 રૂપિયા. હવે દાખલામાં આપણી જોડે આ ત્રણમાંથી કઈ રકમ અવેલેબલ છે? 110 અવેલેબલ છે, 10 અવેલેબલ છે કે 100 અવેલેબલ છે એ જોઈએ. તો દાખલામાં આપણી જોડે જે અવેલેબલ રકમ છે એ છે પેઢીનો નફો. કેટલા રૂપિયા? 22,000. તો આપણે અહીંયા પેઢીના નફાની સામે લખી દીધા 22,000. આપણું અડધું કામ થઈ ગયું. કઈ રીતે? તો હવે આપણે જોઈ શકીએ કે 110 ની સામે કેટલા આપણી જોડે અવેલેબલ છે? 22,000. 110 એ કેટલા અવેલેબલ ગયા? 22,000. તો આપણે આવું લખીએ 110 એ 22,000. તો 10 એ કેટલા? કારણ કે અહીંયા 10 છે તો 10 એ કેટલા? તો 10 એ 100 એટલે આવશે 2,000. આ જે રકમ મળી એ રકમ મળી આપણને કમિશન ની. કઈ રકમ મળી? કમિશન. તો હવે આપણે અહીંયા લખીએ 2,000. આ 20-22 માંથી 2,000 ગયા એટલે કેટલા આવ્યા આપણી જોડે અવેલેબલ રકમ? ભાગીદારો વેચી લેશે. તો ભાગીદારો કયા કયા છે? એ અને બી. કેટલા રૂપિયા વેચવાના છે? 20,000 રૂપિયા વેચવાના છે. કયા પ્રમાણમાં વેચવાના છે? 3:2, 3/5, 2/5 ગુણ્યા 20,000. આને ભાગમાં આવશે 12,000, આના ભાગમાં આવશે 8,000. હવે આ જે વેચ્યો એ તો નફો વેચ્યો, પણ બી ને મળતી રકમ તો બી ને તો નફો મળશે. કેટલા રૂપિયા નફો મળશે? 8,000 પ્લસ આ કમિશન જે હતું એ કમિશન કોને મળવાનું હતું? બી. તો પ્લસ કમિશન, કમિશન કેટલા રૂપિયા મળશે? 2,000. નફો કમિશન 8,000 પ્લસ 2,000 કુલ બીને મળતી રકમ મળી આપણને 10,000, અને એને મળતી રકમ એને કુલ કેટલા મળશે? 12,000. એટલે એને મળતી રકમ 12,000. એને મળે 12,000 અને બીને મળ્યા 10,000. દાખલામાં ફરીથી એક વાર સમજીએ, કમિશન આપવાનું છે, કમિશન આપ્યા બાદ વળતર નફા પર આપવાનું છે. તો આપણે આ સ્ટ્રક્ચર યાદ રાખીશું, પેઢીનો નફો, કમિશન, કમિશન બાદનો નફો.
હવે આપણને કયા નફા પર કમિશન કીધું તો કમિશન બાદના એટલે આને આપણે 100 ધારી લીધા 100 ના 10 ટકા એટલે 100 ગુણ્યા 10 ભાગ્યા 100 એટલે 10 100 માં અહીંયા 10 માઈનસ આ માઈનસ કરવાના હોય એટલે ઉપર જઈએલો પ્લસ તો 100 10 10 એટલે 110 તો આ રકમ આવે 110 દાખલાની અંદર આપણે પેટીનો નફો આપી દીધો તો 22000 એટલે આપણે પદ બનાવ્યું 110 એ 22000 110 એ 22000 10 એ કેટલા એ 2000 22 માંથી 2 ગયા કેટલા વધ્યા 20000 વધ્યા 20000 રૂપિયા અહીંયા વધ્યા હવે આ 20000 રૂપિયા એ કમિશન બાદનો નફો કહેવાય ભાગીદારો વહેંચી લે તો આ 20000 ભાગીદારો વહેંચ્યા એ અને બી નામના ભાગીદારો આ રકમ વહેંચી લીધી તો એના ભાગમાં આ 12000 બીના ભાગમાં 8000 આયા બીને કુલ કેટલી રકમ મળશે તો બીને કમિશન પણ મળવાનું છે નફો પણ મળવાનું છે કમિશન મળ્યું 8000 નફો મળ્યો 2000 8 વત્તા 2 એટલે બીને મળતી રકમ 10000 અને એને મળતી રકમ આવી 12000 ફ્રેન્ડ્સ એને જેવો જ દાખલો પણ એ દાખલામાં પેઢીનો નફો આપેલો હતો આ દાખલામાં કમિશન આપ્યું છે એના પરથી પેઢીનો નફો શોધવાનો છે દાખલો જોઈએ એ અને બી એક પેઢીના 3/2 ના પ્રમાણમાં નફો નુકસાન વહેતા ભાગીદારો છે ભાગીદાર બી ને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફાના 5% કમિશન આપવાનું બીના ભાગે કમિશન કેટલા રૂપિયા આવે છે 500 રૂપિયા આવે છે તો પેઢીનો કુલ નફો શું સેમ સ્ટ્રક્ચર જે ગયા દાખલામાં લીધું તો એ જ પેઢીનો નફો માઇનસ કમિશન કમિશન બાદનો નફો અહીં આપણે પહેલા ધારેલી રકમ અહીં આવે દાખલા માં જો બીને કમિશન આપવાનું છે પણ કઈ રીતે કમિશન આપ્યા બાદના નફા પર તો આ નફાને આપણે 100 ધારી લઈએ એના કેટલા ટકા કમિશન આપવાનું 5% એટલે 5 રૂપિયા થશે કઈ રીતે 100 ગુણ્યા 5 ભાગ્યા માઇનસ થાય ઉપર જઈએ તો 100 પ્લસ 5 કેટલા આવશે 105 આ રકમ આપણે શોધી કાઢી ગયા રકમ 10% એટલે 100 10 ને 110 હવે દાખલામાં આપણને આની સામે કઈ રકમ આપેલી છે એ જો તો આપણે એ રકમ આપી છે એ રકમ છે કમિશન 500 હવે આપણે એક આ રકમ શોધવાની છે અને એક આ રકમ સિમ્પલ છે સ્ટેપ બનાવીએ કે 5 ભાગ્યા 5 પ્રમાણે 500 રૂપિયા 5 એ 500 105 એ કેટલા 1 બીજી રકમ શું છે 5 એ 500 100 એ કેટલા આ રીતે શોધી કાઢશો તો આ જે અહીંયા જે રકમ આવશે એ રકમ તમારે અહીંયા એપ્લાય કરવાની છે અહીંયા મૂકવાની છે અને આમાં જે આ રકમ બાદ કરશો તો પણ મળી જશે અને બાદ નહીં કરો આ રીતે શોધશો તો આ રકમ આપણે અહીંયા મૂકી દઈએ આ રકમ આપણે 10000 અને અહીંયાની રકમ આવશે ફ્રેન્ડ્સ આજના લેક્ચરમાં બસ આટલું હવે પછીના દાખલા એના પછીના લેક્ચરમાં આપણે રાખીશું
ત્યાં સુધી તમે આ જે દાખલા ચલાવ્યા એનું રિવિઝન કરતા રહેજો. પહેલા લેક્ચરમાં જે ચાલી હતી થિયરી યાદ કરતા રહેજો. પહેલા લેક્ચરમાં જે થિયરી ચલાવી હતી એ ભાગીદારીનો અર્થ હતો. ભાગીદારી ધારો 1932 કલમ નંબર 4 મુજબ આપણે એની વ્યાખ્યા શીખ્યા હતા. એના પછી ભાગીદારીના લક્ષણો શીખ્યા હતા. એના પછી ભાગીદારી કરારનામું, કરારનામામાં કેટલી વિગતો આવે છે, 14 વિગતો આવે છે એ શીખ્યા હતા. એના પછી આપણે શીખ્યા ભાગીદારી કરારનામું ના બનાવ્યું હોય અથવા ભાગીદારી કરારનામામાં ના જણાવ્યું હોય તો 7 વિગતો, મૂડી, મૂડી પર વ્યાજ, ઉપાડ પર વ્યાજ, ભાગીદારને પગાર, કમિશન, બોનસ, નફા નુકસાની વહેંચણી, ભાગીદારે કોઈ ખર્ચો કર્યો હોય પેઢી વતી તો અને ભાગીદારે પેઢીને લોન આપી હોય તો એની શું પરિસ્થિતિ છે અને એના શું પરિણામ છે એ આપણે બોર્ડ પર લખ્યા હતા, જે તમને મેં શીખવાડે છે યાદ કરી લેજો. એના પછી આજના લેક્ચરમાં મેં તમને આ ચેપ્ટરનો દાખલા શરૂ કર્યા. આ ચેપ્ટરમાંથી થિયરી 1 માર્ક્સની એમસીક્યુ આવશે અને દાખલો 3 માર્ક્સનો બોર્ડના પેપરમાં સી વિભાગની અંદર 3 માર્ક્સનો 21મા નંબરનો દાખલો આવશે. થોડા દાખલા આપણે આજે શીખ્યા, એના પછી થોડા દાખલા હવે પછીના લેક્ચર્સમાં શીખીશું. ત્યાં સુધી આ જે બે લેક્ચર્સમાં ચાલુ એનું રિવિઝન કરતા રહેજો. થેન્ક યુ.